हेलो नमस्कार मित्रों, आप यूट्यूब चैनल गुजरात जीके गुरु पर हूँ पंकज कंजारिया तमारो हार्दिक स्वागत करूँ छूँ। मित्रों आज आप आ वीडियो नी अंदर गुजरात सांस्कृतिक वारसा महत्वपूर्ण क्वेश्चनों आप जुवाना है, तो चलो जुए। वीडियो शुरू करता पे चैनल पर नवा हो चैनल ने सब्सक्राइब कर लो, वीडियो सारा लगे तो लाइक करो। चैनल पर तब नवा हो तो टेलिग्राम ने हज सुधी सब्सक्राइब न करी तो सब्सक्राइब कर लो, वीडियो नीचे टेलिग्राम की लिंक आपेली है। एंड मित्रों अर्न एकेडमी नामनी जी एप्लिकेशन है तो एमां स्कॉलरशिप माटेनी टेस्ट जे छे जनरल बेन्च कोर्स अने क्लास त्रण एग्जाम माटेनी तो ये 17 तारीखना रोज आ राखवामां आवेली छे 10 वागे। तो एमां फर्स्ट रेन्कवाड़ा ने 1-3 रेंकवाड़ा ने 100% स्कॉलरशिप मळशे, 4-13 रेंकवाड़ा ने 75% अने 14-20% वाड़ा ने 50% जे स्कॉलरशिप छे ए ते मळवा पात्र छे। अने आना माटे तमे फ्री अनलॉक करवा माटे आपणो कोड जे छे PK2010 आ तमे कोड जे छे तमे एने यूज करी शको छो। आ कोड द्वारा तमे फ्री ऑफ में आ जे टेस्ट जे छे अन एकेडमी अंदर ते तमे दई शको छो। एंड अन एकेडमी अंदर बीजा पण घणा बधा कोर्सेस छे क्लास 3 नी अंदर अने GPSC नी अंदर, तो क्लास 3 नु कोईपण पेड सब्सक्रिप्शन लेवा माटे आपणो आ कोड जे छे PK2010 ए तमे यूज करी शको छो। वीडियो नी नीचे नी लिंक पण आपेली छे, तो चालो वधु समय न लेता आपणे शुरुआत करी दईए। तो चलो मित्रों आपणे जोईए गुजरात सांस्कृतिक वारसाना महत्वपूर्ण क्वेश्चनों। सौ प्रथम क्वेश्चन छे के जयप्रकाश नारायण प्रेरित संपूर्ण क्रांति महाविद्यालय की स्थापना कोणे करी हती? तो जयप्रकाश नारायण प्रेरित संपूर्ण क्रांति महाविद्यालय की स्थापना जे छे ए नारायण भाई देसाई द्वारा करवामां आवी हती। अने महादेव भाई देसाई जे छे एमना पुत्र हता नारायण भाई देसाई, अने नारायण भाई देसाई जे छे ते गांधी कथा माटे तेवो जाणीता हता। तेमना मृत्यु सुधी तेवो गुजरात विद्यापीठना कुलपति पण हता अने तेवो गांधीजी पासे पण तेवो उछेरीने मोटा थयेला छे, केम के एमना पिता हता महादेव भाई देसाई, महात्मा गांधीजीना सचिव हता। सूरत में आवेल सरदार संग्रहालय नु आज़ादी पहला शू नाम हतु? तो सूरत में आवेलू जे आ सरदार संग्रहालय जे छे एनु आज़ादी पहला नाम हतु विंचेस्टर म्यूजियम। विंचेस्टर म्यूजियम आवेलू छे सूरत नी अंदर। अने बीजू एक आ म्यूजियम जे छे विशाला म्यूजियम, तो आ विशाला म्यूजियम छे ते आवेलू छे अमदावाद नी अंदर, अमदावाद में आवेलू छे विशाला म्यूजियम। एंड्रूज म्यूजियम छे, एंड्रूज नामनू म्यूजियम नहीं परंतु एंड्रूज नामनी लाइब्रेरी छे, एंड्रूज लाइमनी लाइब्रेरी छे जे आवेली छे सूरतनी अंदर। त्यार पछी सूरत में आवेल चिंतामणि पार्श्वनाथ जैन देरासर कोना शासन दरमियान बांधवामां आव्युं हतुं? तो चिंतामणि पार्श्वनाथ नुं जैन देरासर छे सूरतनी अंदर ए शाहजहाना समयनी अंदर बांधवामां आव्युं हतुं। त्यार पछी गुजरात सर्वसंग्रह कृति कोनी छे? तो गुजरात सर्वसंग्रह नामनी कृति छे ते वीर नर्मदनी छे, वीर नर्मदनी कृति छे गुजरात सर्वसंग्रह कृति। ओके, त्यार पछी गुजरातना क्या एकमात्र शहर में प्रतिवर्ष त्रिअंकी नाट्य स्पर्धा योजवामां आवे छे? तो गुजरातनी अंदर प्रतिवर्ष सूरत शहरनी अंदर प्रतिवर्ष त्रिअंकी नाट्य स्पर्धा जे छे ते योजवामां आवे छे। ओके, एंड गुजरातनु क्यू बंदर पहेलाना समयमां मकाई बंदर, बाबुल मका के मक्का बारीथी ओळखातुं हतुं? तो गुजरातनु आ बंदर जे सूरत बंदर छे ते बाबुल मकाई बंदर अथवा तो बाबुल मका अथवा तो मकाई बारीथी ओळखातुं हतुं, केम के त्यां कोई मक्का हज करवा जाता तो ते अहीं सूरतनी अंदर तेओ रोकाता हता। पारनेरानी टेकरी क्या जिल्लामां आवेली छे? तो पारनेरानी जे टेकरी छे ते सूरत आपणे वलसाड जिल्लानी अंदर आवेली छे पारनेरानी टेकरीओ, ज्यां छत्रपति शिवाजी महाराज जे छे तेमने अहींया एक रातवासो गुजार्यो हतो अने तेमनी जे माता भवानीनुं मंदिर पण अहींया छे। त्यાર પછી રંગ રસાયણનું કારખાનું અતુલ કોને સ્થાપ્યું હતું? તો રંગ રસાયણનું કારખાનું છે અતુલ, એની સ્થાપના કરી હતી કસ્તુરભાઈ લાલભાઈ, એમને આ રંગ રસાયણનું કારખાનું જે છે અતુલ એની સ્થાપના કરી હતી। ત્યાર પછી ગુજરાતમાં ગાયકવાડ શાસનના સૌ સ્થાપના સૌપ્રથમ ક્યાં થઈ હતી? તો ગુજરાતની અંદર ગાયકવાડ શાસનની સ્થાપના સૌપ્રથમ સોનગઢની અંદર થઈ હતી। હવે સોનગઢ આવેલું છે તાપી જિલ્લાની અંદર, ત્યારબાદ સોનગઢથી એ વડોદરાની અંદર આ ગાયકવાડ શાસનની રાજધાની છે તે
खसेड़वामां आवी हती। त्यार पछी ऋतુમ્રા વિશ્વવિદ્યાલયની સ્થાપના કોણે કરી હતી? તો ઋતુમ્રા વિશ્વવિદ્યાલય છે એની સ્થાપના પૂર્ણિમાબેન પકવાસા દ્વારા કરવામાં આવી હતી અને એમને ડાંગના દીદી કહેવામાં આવે છે, પૂર્ણિમાબેન પકવાસા। ત્યાર પછી સૂજની અને રજાઈ કયા શહેરની વિશેષતા છે? તો સૂજની અને રજાઈ જે છે તે ભરૂચ શહેરની વિશેષતા છે, ભરૂચ શહેરની એક પણ ટાંકો લીધા વગરની એ આ રજાઈ જે છે એને સૂજની કહેવામાં આવે છે। પંડિત ઓમકાનાથ ઠાકુર કલા સંગીત સંગીત મંડળ કયા શહેરમાં આવેલું છે? તો પંડિત ઓમકાનાથ ઠાકુર કલા સંગીત મંડળ એ આવેલું છે ભરૂચ શહેરની અંદર, ભરૂચ શહેરની અંદર આવેલું છે। ભરૂચનો કોટ કોણે બાંધ્યો હતો, બંધાવ્યો હતો? તો આ ભરૂચનો કોટ છે તે કુમારપાળ સોલંકી દ્વારા ભરૂચનો કોટ છે તે બંધાવવામાં આવ્યો હતો, ભરૂચનો કોટ। ત્યારબાદ ચાંપાનેર શહેર કોને વસાવ્યું હતું? તો અહીં આપણે વનરાજ ચાવડા જે છે એમને પોતાના મિત્ર હતા ચાંપા વાણિયા એની યાદમાં આ ચાંપાનેર શહેર જે છે તે વસાવ્યું હતું। પ્રસિદ્ધ સામતસર તળાવ ક્યાં આવ્યું છે? તો પ્રસિદ્ધ સામતસર તળાવ જે છે તે હળવદ શહેરની અંદર આવેલું છે અને હળવદ આવેલું છે આપણા મોરબી જિલ્લાની અંદર અને આ સામતસર તળાવના સામે કાંઠે જ આવેલું છે પ્રસિદ્ધ શરણેશ્વર મહાદેવનું મંદિર પણ આવેલું છે, શરણેશ્વર મહાદેવનું મંદિર પણ। ત્યારબાદ છે ધૂમકેતુને કઈ વાર્તા, ધૂમકેતુની કઈ વાર્તા ડભોઈમાં આવેલા હીરા ભાગોળ પર આધારિત છે? તો ધૂમકેતુની વાર્તા છે એનું નામ છે વિનીપાત। તો આ વિનીપાત નામની વાર્તા છે ધૂમકેતુની એ હીરા ભાગોળ ઉપર આધારિત છે, હીરા નામનો કડિયો અને તેન નામની કન્યા એ બંનેના પ્રેમ પ્રસંગનું આમાં વર્ણન કરવામાં આવેલું છે। ત્યારબાદ છે વડોદરામાં આવેલ કીર્તિ મંદિર, રાજવી પરિવારના ચેલ તેલ ચિત્ર કયા મહાન ચિત્રકારે બનાવેલા છે? તો વડોદરાની અંદર આવેલું છે કીર્તિ મંદિર છે, તો એની અંદર જે રાજવી પરિવારના જે તેલ ચિત્રો જે છે તે નંદલાલ બોજ દ્વારા, એ મહાન ચિત્રકાર જે હતા તો એમના દ્વારા આ ચિત્રો બનાવવામાં આવેલા છે કીર્તિ મંદિરની અંદર। ત્યારબાદ છે કાયાવરણ જ્યાં લકુલી સંપ્રદાયનું મંદિર આવેલું છે તે કયા જિલ્લામાં આવેલું છે? તો કાયાવરણ જ્યાં લકુલી સંપ્રદાયનું મંદિર આવેલું છે તે વડોદરાની અંદર આવેલું છે। ત્યારબાદ છે બૈજુ બાવરા કોના સમકાલીન હતા? તો બૈજુ બાવરા હતા તે તાનસેનના સમકાલીન હતા અને બૈજુ બાવરા તાનસેનના સમકાલીન હતા અને તે ચાંપાનેરની અંદર થઈ ગયા બૈજુ બાવરા। ગુજરાતની એન્જિનિયરિંગ કોલેજ ક્યાં સ્થપાઈ હતી? ગુજરાતની પ્રથમ એન્જિનિયરિંગ કોલેજ ક્યાં સ્થપાઈ હતી? તો એ વલ્લભ વિદ્યાનગરની અંદર એ પ્રથમ આવશે, ગુજરાતની પ્રથમ એન્જિનિયરિંગ કોલેજ વલ્લભ વિદ્યાનગરની અંદર સ્થપાઈ હતી। હવે આ વલ્લભ વિદ્યાનગર ક્યાં આવેલું છે? તો એ આવેલું છે આણંદ શહેરની અંદર, આ વલ્લભ વિદ્યાનગર છે તે આવેલું છે। ત્યારબાદ ભમરીયો કૂવો ક્યાં આવેલો છે? ભમરીયો કૂવો ક્યાં આવેલો છે? તો યાદ રાખો ભમરીયો કૂવો છે તે મહેમદાવાદની અંદર આવેલો છે, મહેમદાવાદની અંદર ભમરીયો કૂવો આવેલો છે અને આ મહેમદાવાદ છે તે આવેલું છે ખેડા જિલ્લાની અંદર, ખેડા જિલ્લાની અંદર આવેલું છે મહેમદાવાદ। ત્યારબાદ છે વિક્ટોરિયા ક્લોક ટાવર ક્યાં આવેલ છે? તો વિક્ટોરિયા ક્લોક ટાવર જે છે તે ભરૂચ શહેરની અંદર આવેલું છે, ભરૂચ શહેરની અંદર આ વિક્ટોરિયા ક્લોક ટાવર આવેલો છે અને આ જે વિક્ટોરિયા ટાવર છે રાણી વિક્ટોરિયાની યાદમાં બનાવવામાં આવ્યો, 2001ના ભૂકંપની અંદર આ ટાવરને ઘણું ખરું નુકસાન થયું હતું અને આ ભરૂચ શહેરની અંદર નર્મદા નદી વહે છે અને આ નર્મદા નદી ઉપર ગોલ્ડન બ્રિજ બનાવવામાં આવેલું છે, ગોલ્ડન બ્રિજ। સંતરામ મહારાજનું મંદિર ક્યાં આવેલું છે? તો સંતરામ મહારાજનું મંદિર જે છે તે આવેલું છે નડિયાદ શહેરની અંદર, સંતરામ મહારાજનું અને આ નડિયાદ આવેલું છે ખેડા જિલ્લાનું અંદર અને ખેડા જિલ્લાનું વડુ મથક છે આ નડિયાદ। ત્યારબાદ છે કે હરણોની જાળવણી માટે મહેમદાવાદમાં સલ્તન કાળમાં હરણ ઉદ્યાન કોણે બંધાવ્યો હતો? 2019ની રદ થયેલી બિન સચિવાલયની જે પરીક્ષા હતી એમાં આ ક્વેશ્ચન પૂછ્યો હતો, તો યાદ રાખજો મોહમ્મદ ત્રીજા દ્વારા હરણોની જાળવણી માટે આ ઉદ્યાન બનાવ્યો હતો મોહમ્મદ ત્રીજાએ અને મહેમદાવાદની અંદર, ક્યાં? મહેમદાવાદની અંદર, ખેડા જિલ્લાના મહેમદાવાદની અંદર અને મહેમદાવાદની અંદર ભમરીયો કૂવો પણ આવેલો છે। ત્યારબાદ છે મોતીશાહી મહેલ ક્યાં આવેલો છે? તો મોતીશાહી મહેલ જે છે
એ અમદાવાદની અંદર આવેલો છે. 1975ની અંદર પહેલાં મોતીશાહી મહેલ જે છે આઝાદી પછી એ રાજ્યપાલના નિવાસ માટે ઉપયોગ થતું હતું. 1975ની અંદર બાબુભાઈ જસભાઈ પટેલના મુખ્યમંત્રીના કાર્યકાળની અંદર આ મોતીશાહી મહેલ જે છે એને સરદાર વલ્લભભાઈ પટેલ રાષ્ટ્રીય સ્મારક સંગ્રહાલયની અંદર એને પરિવર્તન કરવામાં આવ્યું હતું. ચાંદા સૂરજ મહેલ ક્યાં આવેલ છે? તો ચાંદા સૂરજ મહેલ જે છે તે મહેમદાવાદની અંદર જ આવેલો છે. મહેમદાવાદ આવેલું છે ખેડા જિલ્લાની અંદર. અને ચાંદા સૂરજ મહેલ જે છે મહેમદ બેગડાએ બંધાવ્યો હતો. સૂરજ દેવળનું સૂર્ય મંદિર ક્યાં આવેલું છે? તો સૂરજ દેવળનું સૂર્ય મંદિર છે તે થાનગઢ પાસે આવેલું છે. હવે થાનગઢ ક્યાં જિલ્લામાં આવેલું છે? સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું છે થાનગઢ. ત્યાર પછી ઢીંગલી મ્યુઝિયમ ક્યાં આવેલું છે? ઢીંગલી મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો ઢીંગલી મ્યુઝિયમ છે તે રાજકોટ જિલ્લાની અંદર આવેલું છે ઢીંગલી મ્યુઝિયમ. ત્યાર પછી બાલારામ પેલેસ ક્યાં જિલ્લામાં આવેલ છે? તો બાલારામ પેલેસ છે તે બનાસકાંઠા જિલ્લાની અંદર આવેલ છે. બાલારામ પેલેસ જ્યાં શામળાજીનો મેળો ભરાય છે તે શામળાજી. કઈ નદીના કિનારે આવેલું છે? તો આ શામળાજી છે તે મેસવો નદીના કિનારે આવેલું છે. મેસવો નદીના કિનારે શામળાજી કે જ્યાં ભગવાન વિષ્ણુની ગદાધર સ્વરૂપની મૂર્તિ બિરાજમાન છે. અને આ શામળાજી આવેલું છે અરવલ્લી જિલ્લાની અંદર. અરવલ્લી જિલ્લાની અંદર આવેલું છે. ત્યારબાદ છે કે જ્યાં ગરમ પાણીના કુંડ આવેલા છે તે ટુવાટીંબા ક્યાં જિલ્લામાં આવેલું છે? તો જ્યાં ગરમ પાણીના કુંડ આવેલા છે એવું આ ટુવાટીંબા જે છે એ પંચમહાલ જિલ્લાની અંદર આવેલું છે. પંચમહાલ જિલ્લાની અંદર તુલસી શ્યામની અંદર પણ ગરમ પાણીના કુંડ આવેલા છે. તુલસી શ્યામની અંદર ઉનાઈની અંદર પણ આવેલા છે ગરમ પાણીના કુંડ. અને લસુન્દ્રાની અંદર પણ ગુજરાતની ચાર જગ્યાએ આ ગરમ પાણીના ચાર કુંડો આવેલા છે. ગુજરાતનું પાટનગર અમદાવાદ ગ્રંથ કોને લખેલો છે? તો આ ગ્રંથ લખેલો છે રત્નમણીરાવ જોટે. રત્નમણીરાવ જોટે જે છે એ ગુજરાતનું પાટનગર અમદાવાદ નામનો ગ્રંથ લખેલો છે. વોટસન મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો વોટસન નામનું મ્યુઝિયમ છે તે રાજકોટ જિલ્લાની અંદર આવેલું છે. રાજકોટ જિલ્લાની અંદર આવેલું છે વોટસન મ્યુઝિયમ. નવગઢ કૂવો ક્યાં આવેલો છે? તો નવગઢ કૂવો છે એ આવેલો છે જૂનાગઢની અંદર જ. જૂનાગઢની અંદર આવેલું છે નવગણ કૂવો. અને આના જેવો એક બીજો એક કૂવો છે મહેમદાવાદની અંદર તે ભમરીયો કૂવો. ખંભાળાનો મહેલ ક્યાં આવેલો છે? તો યાદ રાખો ખંભાળાનો મહેલ અને ફોદાળા સરોવર જે છે તે પોરબંદરની અંદર આવેલા છે. ત્યારબાદ ગુણ ભાખરીનો મેળો કઈ નદીના કિનારે ભરાય છે? સાબરમતી આકુલ અને વ્યાકુલ આ ત્રણ નદીના કિનારે ગુણ ભાખરીનો જે મેળો જે છે તે ભરાય છે. ત્યારબાદ છે નાના અંબાજી તરીકે કયું સ્થળ જાણીતું છે? તો નાના અંબાજી તરીકે ખેડ બ્રહ્મા છે એને ઓળખવામાં આવે છે. નાના અંબાજી તરીકે ખેડ બ્રહ્માને ઓળખવામાં આવે છે. ત્યારબાદ છે શ્રીમદ રાજચંદ્રની સમાધિ કયા જિલ્લામાં આવેલી છે? તો શ્રીમદ રાજચંદ્રની જે સમાધિ છે તે ખેડા જિલ્લાની અંદર આવેલી છે. ખેડા જિલ્લાની અંદર. ત્યારબાદ છે વિશાલા મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો યાદ રાખો વિશાલા મ્યુઝિયમ છે તે આવેલું છે અમદાવાદની અંદર. વાસણના સંગ્રહ માટેનું આ આખું મ્યુઝિયમ છે. એન્ટિક પ્રકારના આની અંદર વાસણોનો સંગ્રહ કરવામાં આવે છે. ત્યારબાદ છે સોલંકી યુગનું ગળતેશ્વર મંદિર. સોલંકી યુગનું ગળતેશ્વર મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? તો સોલંકી યુગનું ગળતેશ્વર મંદિર છે તે મહી નદીના કિનારે આવેલું છે. મહી નદીના કિનારે. ત્યાર પછી કર્માબાઈનું તળાવ ક્યાં આવેલું છે? તો કર્માબાઈનું તળાવ આવેલું છે શામળાજીની અંદર. કર્માબાઈનું તળાવ આવેલું છે. ત્યારબાદ છે જોગીડાની ગુફા ક્યાં જિલ્લામાં આવેલી છે? તો યાદ રાખો જોગીડાની ગુફા છે મહેસાણા જિલ્લાની અંદર આવેલી છે. જોગીડાની ગુફા તારંગા પર્વત ઉપર આવેલી છે. તારંગા પર્વત ઉપર જોગીડાની ગુફા આવેલી છે. ત્યારબાદ છે શ્રી કૃષ્ણનો પરમ ભક્ત વજયસંગ બોડાણા ક્યાંનો વતની હતો? તો વજયસંગ બોડાણા ભગવાન કૃષ્ણનો ભક્ત હતો અને તે ડાકોરની અંદર થઈ ગયા. ડાકોરના વતની હતા તો એમના સાથે આ ડાકોર સાથે આ ભક્ત બોડાણા છે એમની કથા છે એ પણ જાણીતી છે. ત્યારબાદ છે કપટવંજનો ઉલ્લેખ. કપટવંજનો ઉલ્લેખ જૈન સાહિત્યમાં કર્પટ વાણિજ્ય તરીકે કરેલો છે. તો આ કર્પટ વાણિજ્યનો મતલબ શું થાય?
तो कर्पट वाणिज्य मतलब थाय छे कापड़नो वेपार, कापड़नो वेपार। जैन साहित्यनी अंदर कपड़वंज छे एनो कर्पट वाणिज्य तरीके उल्लेख करवा मळ्यो छे। अने कपड़वंज आवेलुं छे आपणा खेड़ा जिल्लानी अंदर। सुदर्शन तळाव क्यां आवेलुं छे? तो सुदर्शन तळाव जे छे ए जूनागढ़नी अंदर आवेलुं छे। चंद्रगुप्त मौर्यना समयनी अंदर आ सुदर्शन तळाव जे छे ए बंधावामां आव्युं हतुं। अने कदाच भारतना इतिहासनी अंदर सौ प्रथम आ बंध केवो होय तो कही शकाय। अहमदनगर एक ऐतिहासिक शहेरनुं नाम छे? तो अहमदनगर छे ए हिम्मतनगरनुं ऐतिहासिक नाम छे अहमदनगर। ઈડરમાં આવેલ રાણી રૂઠીનું માળીઓનો જીર્ણોદ્ધાર કોને કરાવ્યો હતો? તો ઈડરમાં આવેલ રાણી રૂઠીનો માળીઓ જે છે એનો જીર્ણોદ્ધાર છે તે કુમારપાળે કરાવ્યો હતો। ત્યારબાદ છે એક દંડિયા મહેલ ક્યાં આવેલો છે? તો ઈડરની અંદર આ એક દંડિયા મહેલ આવેલા છે। ઓકે, ત્યારબાદ છે મહેસાણા જિલ્લામાં આવેલ વિસનગર કોને વસાવ્યું હતું? તો મહેસાણા જિલ્લામાં આવેલું વિસનગર છે તે વિશળદેવ વાઘેલાએ વસાવ્યું હતું। વિશળદેવ વાઘેલાએ આ વિસનગર શહેર જે છે તે વસાવ્યું હતું। ત્યારબાદ છે કે પોળોના જંગલ, પોળો ફોરેસ્ટ કયા જિલ્લામાં આવેલું છે? તો પોળોના જંગલ એવું પોળો ફોરેસ્ટ છે તે સાબરકાંઠા જિલ્લાની અંદર આવેલું છે। સાબરકાંઠા જિલ્લાની અંદર પોળો ફોરેસ્ટ, અને પોળો ફેસ્ટિવલ પણ યોજવામાં આવે છે દર વર્ષે